नमस्कार विद्यार्थी मित्रों, सामाजिक विज्ञान आपणे छेले जरा मळ्या त्यारे ज्ञातिवाद, लघुमती, नबड़ा वर्गो अने पछात वर्गोना हितोना रक्षण माटे बंधारणीय जोगवाई अने लघुमतीओ आटली वात आपणे एना विशे माहिती मेळवी हती। आजे आपणे अनुसूचित जातिओ अने अनुसूचित जनजातिओ SC अने ST बराबर आपणे અલગ અલગ શિડ્યુલ કાસ્ટ OBC SCBC SC અને ST એવી આપણે માહિતી આપણે બંધારણની અંદર અલગ અલગ એને હક મળ્યા છે, તો એ પ્રમાણે શિડ્યુલ કાસ્ટ છે, જાતિઓ છે, તો એમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે આપણે ચર્ચા કરવાની છે। હવે જુઓ, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિની કોઈ વ્યાખ્યા ભારતના બંધારણમાં સ્પષ્ટ કરવામાં નથી આવી। संबंधित राज्यना राज्यपालनी सलाह थी राष्ट्रपतिना आदेश द्वारा तेनो विशेष उल्लेख करवामां आव्यो छे। बराबर, एटले के जो राज्यपाल, राज्यपाल एटले कोण? तो के राज्यनो प्रथम व्यक्ति, त्यारबाद कोण आवे? मुख्यमंत्री आवे, अने राष्ट्रपति एटले के देशनो प्रथम व्यक्ति, अने एना पछी कोण आवे? तो के वडाप्रधान, एटले के सौथी उपरनो होदो। बराबर, राष्ट्रपतिनो होदो देशमां सौथी ऊंचो, રાજ્યપાલનો તો કે રાજ્યની અંદર। ચાલો, પછી ત્યારબાદ જ્ઞાતિવાદના કારણે કેટલીક જાતિઓનું શોષણ અટકાવવા, તેની સામે જે કંઈ અન્યાય થયો છે અન્યાય દૂર કરવા, સમાનતા લાવવા, ભાતૃભાવ, ભાતૃભાવ એટલે એક થઈને રહેવા માટેની ભાવના રહેલી છે, એના કારણે સંકુચિતતા દૂર કરવા, સંકુચિતતા એટલે કે એના પ્રત્યે ભેદભાવ હોય કે આ જ્ઞાતિના લોકો આરે ન બોલવું જોઈએ, એની યારે વ્યવહાર ન રાખવા જોઈએ, એ સંકુચિતતા દૂર કરવા, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ થાય એના માટે ભારતના બંધારણમાં વિશેષ જોગવાઈ છે। કારણ કે જે ઉચ્ચ શિક્ષણ એ લોકો મેળવી શકતા નથી, સમાજની અંદર પૂરતું માન નથી, એટલે કે સરકારી નોકરીમાં બધી જગ્યાએ એને છૂટછાટ મળે, આર્થિક એટલે કે નાણાકીય સહાય આપવામાં આવે સરકાર દ્વારા, શૈક્ષણિક સહાય કે ભાઈ શિક્ષણની અંદર વધુ ફી નથી ભરી શકતા તો ફીની અંદર સહાય મળે છે, તો આ રીતે આ જોગવાઈ છે। હવે બંધારણની કલમ 341માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિને અનુસૂચિત જાતિ કહેવામાં આવે છે। જો અનુસૂચિત જાતિ કઈ કોને કહેવાય? તો કે બંધારણની કલમ 341માં જેનો સમાવેશ થાય છે એને કેવી કહેવાય? અનુસૂચિત જાતિઓ। યાદ રાખજો, 341 નંબરની કલમ, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા, વિકલ્પ ગમે ત્યાં પૂછાશે। પછી એવી રીતે બંધારણની 342 નંબરની કલમ, એમાં જે જાતિને સમાવિષ્ટ કરી છે એને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે। 341માં અનુસૂચિત જાતિઓ, 342માં અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખાય છે। હવે અનુસૂચિત જનજાતિઓમાં એવા લોકોનો સમાવેશ થાય છે કે જેઓ મોટાભાગે જંગલ કે પહાડી વિસ્તારોમાં રહે છે। બરાબર, કે આદિવાસી પ્રકારનું જેનું જીવન હોય, મતલબ કે એને કાંઈ સુવિધા ન હોય, વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિમાં નિવાસ કરે છે કે ત્યાં લાઇટની સુવિધા ન હોય, પાણીની સુવિધા ન હોય, શિક્ષણની સુવિધા ન હોય, આરોગ્યની સુવિધા ન હોય, બીજા કરતાં અલગ સામાજિક અને સાંસ્કૃતિક જીવન ધરાવે છે। સામાન્ય રીતે આવા લોકો આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત છે, રૂપ એક તો ગરીબ હોય છે, બીજું શૈક્ષણિક, એની પાસે શિક્ષણ તો હોતું નથી, તો બધી રીતે પછાત છે। હવે જોઈએ આપણા બંધારણની કઈ કઈ જોગવાઈ છે, તો કે આપણા બંધારણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિઓના વિકાસ અને કલ્યાણ માટે કેટલીક ખાસ જોગવાઈ કરવામાં આવી છે। બરાબર છે, ઘણી બધી જોગવાઈ છે, ખાસ જોગવાઈ છે, જોઈએ આપણે। ચાલો પેજ ફરવીએ। હવે પહેલી વેલી છે એમાં અ સામાન્ય જોગવાઈ, કે ભાઈ સામાન્ય જોગવાઈ શું છે? તો કે પહેલાં વહેલું બંધારણીય આર્ટિકલ 15 પ્રમાણે, કે બંધારણનો આર્ટિકલ 15 નંબર છે એમાં શું કીધું? તો કે કેવળ એટલે કે માત્ર ધર્મ, કેવળ કયો? બરાબર, તો પણ ચાલે, કે કેવલ કયો? આ કોઈ એમ કહે સાહેબ મારું નામ તો કેવલ છે, એટલે કેવળ કયો કે માત્ર કયો? માત્ર ધર્મ, જાતિ, જ્ઞાતિ, જન્મસ્થાન,
કે તેમાંની કોઈ પણ બાબતોને કારણે ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. જો પહેલું વસ્તુ શું આવી કે તમે ધર્મ, જાતિ, જ્ઞાતિ અને જન્મના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરી શકતા નથી. વધુમાં આ કલમમાં એવું જણાવ્યું છે કે કોઈ પણ નાગરિક આ બાબત હેઠળ ક એટલે પહેલું કર્યું બરાબર, એની અંદર પહેલું દુકાન, જાહેર રેસ્ટોરાં, હોટલ, જાહેર મનોરંજન સ્થળોમાં પ્રવેશ મેળવવા અંગે છૂટછાટ છે બરાબર. કોઈ પણ દુકાનમાં જાય, જાહેર રેસ્ટોરન્ટ, હોટલ અથવા જાહેર સ્થળે જાય તો એને ના કોઈ પાડી શકતું નથી. પછી બીજું, કૂવા, તળાવ, સ્નાન માટેના ઘાટ, રસ્તા, સર્વાંગ અથવા અંશતઃ રાજ્ય તરફથી નિભાવાતા અથવા જાહેર જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલા સ્થાનોનો ઉપયોગ અંગે નાગરિક પર કોઈ પણ પ્રકારની ગેરલાયકાત, જવાબદારીઓ, નિયંત્રણ અથવા શરતો લાગી શકશે નહીં. મતલબ કે કૂવો હોય, ગામનો તળાવ, સ્નાનઘાટ, એટલે કોઈ પણ જાહેર સ્થળ હોય જે કોઈની માલિકીનું નથી, જે સરકારની માલિકીનું છે, તો આવી બધી બાબતમાં એ લોકોને બધી જગ્યાએ છૂટછાટ આવવા જવાની પ્રાપ્ત થાય છે બરાબર. એમાં ભેદભાવ રાખી શકાતો નથી. પછી બીજું છે આર્ટિકલ 29. હવે એમાં શું આપ્યું માહિતી? તો કે પહેલું, ભારતના પ્રદેશમાં અથવા કોઈ પણ ભાગમાં વસતા કોઈ પણ નાગરિકો જો કોઈ વિશિષ્ટ ભાષા, લિપિ એટલે કે આ અક્ષર બધા હોય એ લિપિ કહેવાય, કે પોતાની કહી શકાય તેવી સંસ્કૃતિ ધરાવતા હશે તો તેને સાચવવાનો તેમને અધિકાર હશે બરાબર. એને અધિકાર હોય, એની પોતાની અલગ ઓળખ છે તો એને સાચવવાની. બીજું કેવલ આવ્યું ને, કે કેવલ ધર્મમાં કેવળ આવ્યું હતું ને, અહીંયા કેવલ આવી ગયું, કે માત્ર ધર્મ, જ્ઞાતિ, ભાષા કે તેમાંના કોઈપણના આધારે રાજ્ય તરફથી નિભાવાતી એટલે કે રાજ્ય તરફથી આપવામાં આવતી અથવા નાણાકીય સહાયથી જે શિક્ષણ સંસ્થા ચાલે છે એમાં કોઈ પણ નાગરિકને પ્રવેશ મેળવતા અટકાવી શકાશે નહીં. મતલબ કે જે શૈક્ષણિક કાર્ય સરકાર દ્વારા ચાલે છે, જેમાં સરકાર રૂપિયા આપે છે, તો એમાં તમે અટકાવી ન શકો કે તમારે આવવાનું નહીં. મતલબ કે સરકારી સ્કૂલની અંદર બધા વ્યક્તિઓને પ્રવેશ મળે છે, ઉચ્ચ જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના આધારે એમાં ભેદભાવ રાખવામાં આવતો નથી બરાબર. તો આ બે સામાન્ય જોગવાઈ. હવે આવે છે ખાસ જોગવાઈ, કે ભાઈ કઈ સરકારે ખાસ જોગવાઈ આ લોકો માટે કરી? તો કે જુઓ, પેલું રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંત 46 અનુસાર રાજ્યની પછાત વિભાગો અને ખાસ કરીને અનુસૂચિત જાતિ અને જનજાતિના કેવળની વિષયક કેળવણી, એટલે કે એને સારું જ્ઞાન મળે, સારા સંસ્કાર મળે અને આર્થિક લાભ જળવાય, નાણાકીય લાભ મળે એ માટે ખાસ કાળજી લેશે. સામાજિક અન્યાય અને કોઈ પણ પ્રકારના શોષણ સામે એનું રક્ષણ કરાશે બરાબર, એનો વિકાસ થાય એ માટેના પ્રયત્નો, પછી આર્થિક લાભ મળે એ માટેના પ્રયત્નો, એને શિષ્યવૃત્તિ મળે. પછી બીજું આર્ટિકલ 16-4 એટલે કે 16નું આર્ટિકલ 16 એમાં ચોથો જે ભાગ છે એમાં ચોથું છે, એમાં શું કીધું છે એ પ્રમાણે કે રાજ્ય હસ્તકની નોકરીમાં અમુક વર્ગોનું પ્રતિનિધિત્વ જળવાયું નથી એમ રાજ્યને લાગે તો એના માટે જગ્યાઓ અથવા નિમણૂકો અનામત રાખવાની જોગવાઈ કરવાનો રાજ્યને અધિકાર રહેશે. અધિકાર મતલબ કે લોકોને અમુક ફિક્સ જગ્યા રાખી દઈએ અનામત, કે ભાઈ આ 8% અનામત એ આ ગરીબ લોકો માટે, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે. પછી આર્ટિકલ 330, 332 અને 334 એ પ્રમાણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે રાજ્યની વિધાનસભા તેમજ કેન્દ્રની લોકસભા બરાબર. જો રાજ્યની અંદર શું આવે? વિધાનસભા આવે, કેન્દ્રમાં શું આવે? લોકસભા આવે. તેમના માટે કેટલીક બેઠક અનામત રાખી છે, મતલબ એની જગ્યા ખાલી, અને કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈ પણ બેઠક અનામત રાખવામાં આવી નથી બરાબર.
વિધાનસભા, લોકસભા અને રાજ્યસભા. રાજ્યસભામાં એમાં એકે બેઠક કોઈ માટે અનામત નથી. પછી ચોથું, ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે કે એમાં માત્ર એ લોકો જ ચૂંટણી લડી શકે. બરાબર છે? તો આ ચાર, બરાબર, એ ખાસ જોગવાઈ થઈ, બે જોગવાઈ, પેલું સામાન્ય જોગવાઈ જેમાં આર્ટિકલ 15 પ્રમાણે, બીજું આર્ટિકલ 29 પ્રમાણે, અને બ ખાસ જોગવાઈ જેની અંદર ચાર અલગ અલગ જોગવાઈ છે. ચાલો ત્યારબાદ આગળ. આ ઉપરાંત જુદી જુદી પંચવર્ષીય યોજના હેઠળ છાત્રાલયની રચના, હોસ્ટેલની રચના કરી, બરાબર, જે છાપામાં આવતું જોઈએ છે કે ભાઈ આ હોસ્ટેલની અંદર તમે પ્રવેશ મેળવી શકશો. પછી શિષ્યવૃત્તિની યોજના અને વિવિધ પ્રતિયોગિતા કસોટી માટે તાલીમ અને માર્ગદર્શન વર્ગો શરૂ કરવામાં આવ્યા, તાલીમ આપવામાં આવી, માર્ગદર્શન આપવામાં આવ્યા. શૈક્ષણિક વિકાસાર્થે, મતલબ કે ભણવામાં વિકાસ થાય માટે આશ્રમશાળા શરૂ કરી, બરાબર, કે અહીંયા લોકો રહી શકે, હોસ્ટેલની સુવિધા સાથે ભણવાની સુવિધા મફતમાં. સરકારી નોકરીઓમાં આ જાતિના ઉમેદવાર માટે ઉંમર, ફી, લાયકાતના લઘુ ધોરણમાં કેટલીક છૂટછાટ આપવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંસ્થા દ્વારા ડૉક્ટર આંબેડકર રાષ્ટ્રીય પુરસ્કાર એવા વ્યક્તિ સંસ્થાને આપવામાં આવે છે કે જેનામાં નબળા વર્ગો માટે કામ કર્યું હોય તેને એવોર્ડ પણ મળે છે. જે નબળા વર્ગોને સામાજિક સમજ, ઉદ્ધાર, પરિવર્તન, ક્ષમતા, ન્યાય અને માનવ ગરિમા માટે કાર્ય કરતા હોય, મતલબ કે આવા નબળા વર્ગો સમાજની અંદર સમજ આપે, સારી ઉદ્ધાર થાય એટલે એનું સારું કરે, એનામાં પરિવર્તન લાવવાના પ્રયત્ન કરે, એવી ક્ષમતા હોય અથવા એ ક્ષમતાથી કામ કર્યું હોય એને ન્યાય અપાવે અને માનવ ગરિમા એટલે કે માનવતાપૂર્વકના કાર્ય કર્યા હોય તો એને આ એવોર્ડ મળે છે. પછી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ અર્થે, એનો વિકાસ થાય એ માટે રાજ્યમાં અલગ અલગ વિભાગ અને કેન્દ્રમાં વિશિષ્ટ અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. આ ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાએ આ જાતિ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવી, તેમજ રાજ્યો અને કેન્દ્ર સરકાર દ્વારા આ જાતિઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે વિવિધ પ્રકારની યોજના શરૂ કરી. જો સમાજ માટે, શૈક્ષણિક માટે અને આર્થિક રીતે એને અલગ અલગ લાભો મળે એ માટે યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. બરાબર છે? ચાલો ત્યારબાદ છે ફક્ત અનુસૂચિત જાતિ માટેની જોગવાઈ. જો હવે બે ભાગ પડી ગયા, બરાબર, કે અનુસૂચિત જાતિને કઈ જોગવાઈ આપી ખાસ, તો કે જુઓ, પહેલું, બંધારણની કલમ 17 અન્વયે, એટલે કે 17 નંબરની કલમ છે, એ પ્રમાણે મુજબ અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી. અસ્પૃશ્યતા એટલે શું? કે પહેલાંના સમયની અંદર અમુક જાતિ કે જેને અડવાની, ઘરમાં પ્રવેશ કરવા દેવાની છૂટ હતી નહીં, એને અડા હોય તો તરત કે ભાઈ હવે નાહી લેવું જોઈએ, આપણે અપવિત્ર થઈ ગયા, તો આને અસ્પૃશ્યતા કહેવાય. કે એવા છૂત અછૂતના ભેદભાવ એ પહેલાં હતા, હવે નથી, એટલે પહેલાં એ બધા ભેદભાવ દૂર કર્યા. હવે અસ્પૃશ્યતાના સંદર્ભમાં કોઈ પણ સ્વરૂપે કરાતું આચરણ અમાન્ય છે એ અત્યારે હવે માન્ય નથી. અસ્પૃશ્યતામાંથી ફલિત થતી કોઈ પણ ગેરલાયકાતનો અમલ કરવો કાયદાની રૂએ, એટલે કે કાયદાના સ્વરૂપે શિક્ષાપાત્ર ગુનો બને છે. અત્યારના સમયમાં એવું કરીએ તો આ ગુનો ગણાય છે, કારણ કે દરેક માણસ સરખો છે, એના લોહીની અંદર અસ્પૃશ્યતા નથી. શું કામ? તો કે ભાઈ એનો જન્મ અહીંયા થયો એટલે ભાઈ આ અસ્પૃશ્ય ગણાય, બરાબર, એનો વાંક એ જ ને. તો એના માટે સરકારે છૂટછાટ આપી નથી કે બધા લોકો એક છે. પછી બીજું શું આપ્યું? કે આર્ટિકલ 25 પ્રમાણે રાજ્યના સામાજિક કલ્યાણ સુધારણા માટે કે જાહેર ગણી શકાય તેવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે સાર્વત્રિક પ્રવેશ માટે સમાન કાયદો કરવાનો, અગર તે અંગેનો અમલ કરવો હોય તો કોઈ કાયદો ચાલુ રાખવાનો અધિકાર છે. આમાં
હવે કહેવાનો મતલબ શું કે કોઈ પણ હિન્દુ હોય અને કોઈ પણ સામાજિક સંસ્થા હિન્દુ ધર્મના મંદિરો છે ત્યાં બધી જગ્યાએ પ્રવેશ મળે છે, ત્યાં તમે કાયદો બનાવી એને તમે ના પાડી શકતા નથી. આમાં હિન્દુઓનો ઉલ્લેખ થાય છે તો હિન્દુની સાથે એમાં શીખ, જૈન અથવા બૌદ્ધ ધર્મ જે લોકો પાડે છે બરાબર, તો એનો સમાવેશ પણ હિન્દુ ધર્મની અંદર જ થાય છે. હવે હિન્દુ ધાર્મિક સંસ્થાઓના ઉલ્લેખમાં શીખ, બૌદ્ધ અને જૈન એ ધાર્મિક સંસ્થાઓનો પણ ઉલ્લેખ કરી શકાય બરાબર, કે જે શીખ, હિન્દુ અને જૈન ધર્મ પાડે છે તો એ લોકો પણ કેવા ગણાય છે, હિન્દુ જ ગણાય છે, પણ હિન્દુ ધર્મના જ અલગ અલગ એ ભાગ છે. એટલા માટે એને પણ લાગુ પડે, એ તમામ લોકોને દરેક ધર્મમાં દરેક જાતિમાં મંદિર મસ્જિદ કોઈ પણ જગ્યાએ જવું હોય તો બધી જગ્યાએ એને છૂટછાટ મળે છે અને તમે પ્રવેશ આપતા રોકી શકતા નથી. ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકોને જ્યારે આ રાજા મહારાજાઓનું શાસન હતું બરાબર, તો ત્યારે એ લોકોને મંદિરની અંદર પ્રવેશ આપવામાં નહોતો આવતો, ગામથી દૂર રાખવામાં આવતા હતા, તો આ બધું દૂર કરવામાં આવ્યું. હવે માત્ર ફક્ત અનુસૂચિત જનજાતિ માટે, તો કે આર્ટિકલ 19 એમાં પાંચમું એમાં શું કીધું કે રાજ્યોના રાજ્યપાલને અનુસૂચિત જનજાતિના હિતમાં સર્વ નાગરિકોના ગમે તે પ્રદેશમાં આવજા કરવાના અથવા કોઈ પણ વેપાર ધંધા કરવાના સામાન્ય હકો ઉપર નિયંત્રણ મૂકવાની સત્તા આપે છે. મતલબ કે આદિવાસીના વિસ્તારમાં જઈ તમે વેપારની છૂટછાટ મેળવી શકતા નથી, કારણ કે એ જે વિસ્તારમાં રહીએ છીએ અહીંયા એ લોકો વેપાર કરતા હોય ને બીજા પહોંચી જાય તો એનો વેપાર ભાંગી પડે. તેનાથી અનુસૂચિત જાતિના વિસ્તારમાં જમીનની ફેરબદલી, નાણાં ધીરધાર એટલે કે નાણાં લોન ઉપર આપવા તથા અન્ય પ્રકારે અનુસૂચિત જનજાતિઓના થતા શોષણને અટકાવવાનું છે. ને કશું થાય કે શહેરી વિસ્તારના વેપારીઓ હોય એ સસ્તા ભાવે એની જમીન મેળવી લે, એને લોન આપે, પછી લોનમાં બધું એનું લઈ લે, તો કે આ રીતે એનું શોષણ ન થાય એટલા માટે આ કાયદો બનાવ્યો. તેનાથી તેમનું રક્ષણ કરવા માટે ખાસ કાયદાનો અધિકાર આપવામાં આવેલો છે બરાબર છે. ચાલો હવે નિષ્કર્ષ, નિષ્કર્ષ એટલે કે આના ઉપરથી શું સાબિત થાય છે બરાબર, તો કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગોના વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અને કાર્યક્રમો કરવામાં આવ્યા, જેના કારણે તે લોકોની સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે, જેમાંના ઘણા લોકોને સામાજિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે આગળ વધવાની તક મળી બરાબર. આનાથી આ આટલો બધો ફાયદો થયો કે એ લોકો ધીમે ધીમે આગળ આવી રહ્યા છે અને પોતાનો અને પોતાના કુટુંબનો, પોતાના જ્ઞાતિનો બધાનો વિકાસ ધીમે ધીમે કરી રહ્યા છે. ચાલો હવે ત્યારબાદ આવે છે આતંકવાદ, તો કે આતંકવાદ એ એક વૈશ્વિક સમસ્યા છે બરાબર, આપણા એકની નથી, બધા દેશોને આ સમસ્યા નડે છે. તો ચાલો જોઈએ આતંકવાદ વિશે શું કહેવામાં આવ્યું છે. હવે જુઓ 21મી સદીમાં આતંકવાદ માનવ સમાજ માટે એક સમસ્યા બની ગયેલ છે. અત્યારે મોટામાં મોટી સમસ્યા આતંકવાદની છે, બધા દેશના લોકોને આ સમસ્યા નડે છે બરાબર છે. આપણે એકને છે એવું નથી, વિશ્વના જે વિકસિત દેશો મોટા મોટા છે એને પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વિશ્વના કેટલાક દેશો દ્વારા ફેલાવવામાં આવતા આતંકવાદ આજે વૈશ્વિક સમસ્યા છે, એટલે કે આ અમુક દેશ દ્વારા ફેલાઈ રહ્યો છે બરાબર છે, એમાં અલગ અલગ સંગઠનો હોય છે. આતંકવાદ માનવ અધિકારોના નાશ, વિનાશ, ભય, અરાજકતા એટલે કે ડર, હિંસા, અશાંતિ વગેરે ઉત્પન્ન કરે છે. કે ભાઈ ગમે ત્યારે અરાજકતા એટલે ગમે ત્યારે ગમે તે થાય એને અરાજકતા કહેવાય. આમ આતંકવાદનો કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી, કે આ ધર્મના લોકો જ આતંકવાદ ફેલાવે છે એવું કાંઈ હોય નહીં. આમ છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડી દેવાની કાયરતાપૂર્ણ અને ઘૃણાસ્પદ કાર્ય કરતા હોય છે. એ લોકોનું કામ જ છે કે અંદરોઅંદર ફાટફૂટ કરવાનું અને ધર્મ સાથે જોડી દે છે. આતંકવાદ કોઈપણ રાષ્ટ્રના વિકાસ માટે અવરોધરૂપ પરિબળ છે, એનાથી દેશનો વિકાસ નથી થતો. આતંકવાદ હિંસા સંબંધી એક વિચાર છે, મતલબ હિંસા કરી લોકોને મારી નાખવા,
જે પ્રકૃતિના સિદ્ધાંત જીવવો અને જીવવાદો નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે. પ્રકૃતિનો સિદ્ધાંત શું છે? જીવવો અને જીવવાદો. તમે જીવો અને બીજાને પણ જીવવા દો. તો એ લોકો શું કરે છે? પોતે જીવતા નથી ને બીજાને ન જ જીવવા દેતા. મતલબ કે ગમે ત્યારે હુમલો કરે, ગમે એને મારી નાખે. આતંકવાદ એ કેટલાક ગણ્યા ગાંઠ્યા લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને જાણી જોઈને કરવામાં આવતું અનૈતિક અને હિંસાત્મક કૃત્ય છે. જો શું છે? હિંસાત્મક કૃત્ય, હિંસા કરવાની, મારી નાખવાના લોકોને. આત્મઘાતી હુમલા કરવા, મતલબ આત્મઘાતી પોતે જ બોમ્બ ફિટ કરીને આવે ને હુમલો કરે, બોમ્બ ફેંકવા, હથિયારો સંતાડવા અને તેનો ઉપયોગ કરવો, અપહરણ કરવું, વિમાનો હાઇજેક કરવા, નાણાં પડાવવા, માદક દ્રવ્યોની હેરફેર, બરાબર, ચરસ, ગાંજો આ બધાની હેરફેર કરે, જેનાથી એક નશીલો પદાર્થ કે એક વખત એનો નશો થઈ જાય પછી માણસોને એના વગર હાલતું નથી. આવી હિંસાત્મક પ્રવૃત્તિઓ આતંકવાદી દ્વારા થતી હોય છે, બરાબર છે? તો આ એક વૈશ્વિક સમસ્યા, શું કામ કરે છે, શું નથી કરતા. હવેનો તફાવત કે ભાઈ આતંકવાદ અને બળવાખોર, જો બેમાં તફાવત, બરાબર, કે ભારતની માં બળવાખોરી અને આતંકવાદ બે જોવા મળે છે. હજુ બેમાં ફેર શું? તો કે આતંકવાદ અને બળવાખોરી પ્રવૃત્તિ બહુ વચ્ચે બહુ સૂક્ષ્મ અંતર છે. બળવાખોરી, આતંકવાદ. બળવાખોરી કોને કહેવાય? તો કે બળવાખોરી જે તે રાષ્ટ્રની સમસ્યા છે, આ દેશની સમસ્યા છે. આતંકવાદ એ કેવી છે? વૈશ્વિક સમસ્યા. બીજું, બળવાખોરી તો કે તે પોતાની સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક ફલક પર વિસ્તરેલી છે. આખા દેશમાં ન હોય, અમુક વિસ્તારમાં જ હોય બળવાખોરી. જેમ કે આપણે છત્તીસગઢ, મણિપુર એ બધા વિસ્તારની અંદર ખાસ જોવા મળે છે. તો એને શું કહેવાય? પ્રાદેશિક ફલક ઉપર. જ્યારે આતંકવાદ તો કે તે પોતાના અથવા અન્ય દેશની વિરુદ્ધ હોય છે, તે આંતરરાષ્ટ્રીય ફલક ધરાવે છે. કા પોતાના દેશ માટે હોય અથવા બીજા દેશમાં બધે આતંકવાદ ફેલાવતા હોય, જેમ કે લાદેન હતો, બરાબર, તો લાદેને અમેરિકાના બે મોટા મોટા ટાવર સાથે પ્લેન ભટકાવ્યા હતા, આખા વિનાશ કરી નાખ્યો હતો. પછી બળવાખોરી તો કે તે સ્થાનિક લોકોના સહકારથી ચાલતી હોય છે. મતલબ કે આજુબાજુ ત્યાં સ્થાનિક લોકો હોય, એને સાથ સહકાર દેતા હોય, પોતે ન જોડાય પણ બીજાને એમાં જોડી દેતા હોય છે. જ્યારે આતંકવાદ તો કે તેને સ્થાનિક લોકોનો સહકાર મળે પણ ખરો અને ન પણ મળે, કારણ કે એ તો ગમે એને મારી નાખે, એટલે કે એમાં સ્થાનિક લોકો સાથ સહકાર. દાખલા તરીકે આપણે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદની પ્રવૃત્તિ છે, બરાબર, તેમાં અમુક સ્થાનિક લોકો સાથ સહકાર દેતા હોય છે, કે એ પોતે પણ આતંકવાદી હોય, આતંકવાદીઓને રહેઠાણની સુવિધા, ખાવા પીવાની સુવિધા, સંતાવવાની સુવિધા, બધી સુવિધા એ લોકો આપતા હોય છે. તો એવું બની પણ શકે અને અમુક લોકો ન પણ કરે, એ તરત જાણ કરી દે આતંકવાદી એવા હોય, તરત કહી દઈએ. પછી બળવાખોરીમાં તો કે બળવાખોરી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોનો વિકાસ અટકી જાય છે. એ પ્રદેશનો વિકાસનો, જેમ છત્તીસગઢને બધા રાજ્યો છે, તેનો વિકાસ ન થાય. કારણ તો કે એવી લૂંટફાટ ને એવું જ ચાલતું હોય બધું. એટલે છત્તીસગઢ છે, બિહાર છે, તો અહીંયાના બધા લોકો ક્યાં આવે? વેપાર ધંધો કરવા માટે આપણે ગુજરાતમાં આવતા હોય છે. પછી આતંકવાદ શું છે? તો કે આતંકવાદ પ્રવૃત્તિ પ્રભાવિત રાષ્ટ્રોનો વિકાસ અટકી જાય છે. કે જે દેશની અંદર ફેલાય તો એ દેશનો વિકાસ અટકે, કારણ કે એ લોકો નાણાં ખર્ચવા સેવા પડે છે આતંકવાદી પ્રવૃત્તિમાં. એને હથિયારો આપવા, ખાવા પીવાનું આપવું, અને શરૂઆતની અંદર એને રૂપિયાની લાલચ દેવી પડે નાણાંની, કે આલ્યું અમે તમને આટલા નાણાં આપશું, નામ કરશું, એટલે વિકાસ છે એ અટકી જાય છે, બરાબર છે? તો આજે આપણે સમજૂતી એટલી રાખીએ છીએ. હવે હોમવર્કમાં શું લખવાનું છે જરાક સમજી લઈએ. હવે જો એક આ પેરેગ્રાફ લખવાનો અહીંયા રાખું છું, જોઈ લેજો. અહીંથી લખવાનું કે બંધારણની કલમ 341 પ્રમાણે અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિને અનુસૂચિત જાતિ કહેવામાં આવે છે. બંધારણની કલમ 342 પ્રમાણે સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? આટલું લખાઈ જાય. આ રફ બુકની અંદર બધું લખવાનું છે. ત્યારબાદ આ વિભાગ અ
બરોબર છે, વિભાગ અ અને વિભાગ બ બે વસ્તુ લખવાની છે, થોડી માટે રાખું છું, થોડી વાર માટે જોઈ લેજો, કારણ કે સામાન્ય જોગવાઈ લખવાની છે, બરોબર. હોમવર્કની અંદર લખવાની છે અને પાકી પણ કરવાની છો, કારણ કે પરીક્ષા માટે અગત્યની છે, બરોબર છે. લખી લેજો, પછી એવું લાગે તો ફરીથી બીજી વાર આ વિડીયો જોઈ અને પાછું લખી લેવાનું વ્યવસ્થિત સારા અક્ષરે. પછી ખાસ જોગવાઈ છે, એ ખાસ જોગવાઈ ચારે ચાર લખવાની છે, બરોબર. આ એક બે ત્રણ અને ચાર આ ખાસ જોગવાઈ, એ લખી લેજો. લખવામાં થોડી ઉતાવળ રાખજો, સારા અક્ષરે લખવું, ન સમજાય તો ફરીથી પાછો વિડીયો જોવો, સમજવાનો પ્રયત્ન કરવો. અને આખો દિવસ રખડવાનું નથી, કામ કરવાનું છે, પાકું કરવાનું છે, બરોબર. હવે આ થઈ જાય પછી ત્યારબાદ અહીંયા અનુસૂચિત જાતિ માટેની જોગવાઈ આપી છે. બે જોગવાઈ છે, આ બે બે જોગવાઈ હોમવર્કમાં કરવાની છે, જોઈ લેજો. બરોબર છે, ચાલો. ત્યારબાદ અહીંયા પણ છે થોડું, બરોબર, એ લખવાનું અને સાથે હવે આ લખવાનું, અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈ, કે સરકારે આના માટે કઈ જોગવાઈ કરી છે એ પણ તમારે લખવાની છે, આ પણ આ લખવાનું છે. અને પાકું પણ કરવાનું છે, ખાલી લખવા ખાતર લખવાનું નથી, પાકું પણ કરવાનું રહેશે. બરોબર છે, સારા અક્ષરે ઝડપથી લખવાનું, સારા અક્ષરે લખવાનું, બાકી રહે તો બીજી વાર વિડીયો જોવાનું અને લખવાનું છે. ચાલો, પછી નીચે હવે આ લખવાનું, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, એ આખે આખું લખવાનું છે. અને પાકું પણ કરવાનું છે, કારણ કે પરીક્ષા માટે આ અગત્યની વસ્તુ છે. આ બધું રફ બુકની અંદર લખવાનું છે, ખાસ ધ્યાન રાખજો. આ જે હું હોમવર્ક આપું છું એ માત્ર અને માત્ર રફ બુકની અંદર લખવાનું રહેશે. હવે કોઈ એમ ન કહેતા કે સાહેબ આટલું બધું થોડું લખવાનું હોય, અમારે નવરા ન હોય ને ટાઈમ ન હોય, તો તમારે કામ કાંઈ નથી, માત્ર આ વિડીયો જોવાનો, જે વિડીયો મોકાતા હોય એને હોમવર્ક કરવાનું છે, બીજું તમારે કાંઈ કામ હોતું નથી, કાંઈ હરવા ફરવા તમારે જવું નથી. એટલે આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, આખો પ્રશ્ન, આખી ટૂંકનોંધ છે, એ ટૂંકનોંધ તમારે લખવાની છે, બરોબર છે. લખવામાં ઝડપ રાખજો, સારા અક્ષરે લખવાનું છે, વિડીયો ફરીથી જોઈ લેવાનો પાછો અને લખવાનું છે. હવે લખાઈ ગયું હશે મારા ખ્યાલથી, બરોબર. હવે આ લખાઈ ગયા બાદ હવે તફાવત પણ અગત્યનો છે, એટલે બરોબર, એટલે એ પણ લખવો જ પડે ને. ચાલો તો તફાવત જોઈ લઈએ આપણે. બળવાખોરી અને આતંકવાદ, જો આ ખાસ ધ્યાન રાખજો, બળવાખોરી અને આતંકવાદની અંદર સૂક્ષ્મ અંતર છે. બેની પ્રવૃત્તિ એક જ છે, હિંસા કરવાની, બરોબર. પણ આ હિંસા અમુક રાષ્ટ્રીય પક્ષે હોય, અમુક આંતરરાષ્ટ્રીય કક્ષાની હોય, અથવા અમુક પ્રદેશ પૂરતી જ મર્યાદિત હોય, એ બધી જગ્યાએ જોવા નથી મળતી. એટલે આ બે વચ્ચે સૂક્ષ્મ અને સામાન્ય તફાવત છે, તો એ તમારે જોવાનો છે, સારા અક્ષરે વ્યવસ્થિત આ તફાવત લખવાનો છે, પાકો પણ કરી લેવાનો રહેશે. આ જે બધું હોમવર્ક આજે મેં આપ્યું એ બધું પાકું કરવાનું છે. જે બે માર્કમાં અને ત્રણ માર્કના પ્રશ્નની અંદર પૂછાઈ શકે છે, પૂછાય છે, આમાંથી જ પૂછાય છે, એટલે યાદ રાખવાનું, પાકું પણ કરવાનું છે. બોર્ડની પરીક્ષા માટે ખૂબ અગત્યનું છે, બરોબર. એટલે કોઈ એમ ન કે સાહેબ આટલું બધું પાકું ન થાય, પાકું તો ફરજિયાત કરવું પડશે, કારણ કે આપણી પાસે હવે સમય ઓછો છે,
માંડ માંડ આપણી સ્કૂલ ચાલુ થઈ હતી આપણી, એટલે કે બધાની, ત્યાં વળી પાછું કોરોના કાળને કારણે આ બધું બંધ થયું છે. તો આપણી પાસે આ સમય છે તેનો સદુપયોગ કરી પાકું કરવાનું છે, સારા અક્ષરે લખવાનું છે, બરાબર છે? તો આજ પૂરતું આટલું રાખીએ છીએ. આ હોમવર્ક બધું રફબુકની અંદર લખવાનું છે, એ પાકું કરવાનું છે, બરાબર? ફરી મળીશું. અસ્તુ.